કોરોના વાયરસને લઈ જિલ્લાનું વહીવટીતંત્ર કામે લાગ્યું છે. આજે ધાનેરા નગરપાલિકા કચેરી દ્વારા પણ ધાનેરા શહેરમાં વિવિધ બજાર શોપિંગ મોલ ખાતે અલગ અલગ ટીમ બનાવી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જાહેર સ્થળો પર વેચાણ થઈ રહેલી ખાણીપીણીની ચીજવસ્તુઓના સંચાલકોને કોરોના વાયરસને લઈ સલામતીના ભાગરૂપે આવા સ્ટોલ બંધ રાખવા માટે સૂચન આપવામાં આવ્યું હતું. ઠંડા પીણા, શેરડી રસ, ફરસાણ, પાણીપુરીની લારી, આઈસ્ક્રીમ પાર્લર, દુકાન પર પાલિકાના કર્મચારીઓએ પહોંચી કોરોના વાયરસ અંગે લડત ચલાવવા માટે સહકારની માંગ કરી હતી. સાથે સાથે આ સૂચનાઓ અમલ ના કરનારને દંડ કરવાની ચીમકી આપવામાં આવી છે. સમગ્ર વિશ્વમાં કોરોના વાયરસને લઈને આખા વિશ્વમાં આતંક ફેલાયો છે ત્યારે ભારત સરકાર અને ગુજરાત સરકારે વિવિધ પ્રકારના જાહેરનામા બહાર પાડ્યા છે અને ખાસ કરીને એપિડેમિક એક્ટ હેઠળ જે કેટલીક વસ્તુઓથી આ પ્રકારનો રોગનો જે ફેલાવો થાય છે એના માટે નગરપાલિકા તંત્રએ તાકીદના ભાગરૂપે સમગ્ર નગરમાં ફરી અને વિશેષ કરીને ખાણીપીણીની લારીઓ, ઓલા અને ખાસ કરીને સડેલા જે શાકભાજીઓ છે કે આવા પ્રકારનું જે દૂષિત ખાદ્ય પદાર્થો છે એનો તાત્કાલિક નાશ કરવો અને એ સદંતર બંધ કરવા માટેની સૂચના અત્યારથી આપવામાં આવી છે. આજે અમે સમગ્ર નગરમાં તાકીદ કરી છે, જો આવતીકાલે પણ આ લોકો ચાલુ રાખશે તો એમની સામે દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવશે.